ખાવાનું કામ બાકી છે મારે જે ટોટલા કરતા બેઠા દાંત પાછા દુખાવો ઉપડ્યો આ બાજુ દુખતો જો આજે આ બાજુ દુખે બે કોર સાડે પેટા આમ દુખે આમ દબાવું ને એટલે મજા આવે હા બે દાંત દબાવું ને એટલે મજા આવે લઈ જાવ એક લઈ જો તે કામ દઈ દે માન લેવો નથી લેવા માન માન કોઈ નહીં